ગમે તેવો કફ હોય, વર્ષો જૂનો કફ હોય, છાતીમાં ભરાયેલો હોય, ગમે તેટલી દવા કરાવી હોય છતાં પણ મટતો ન હોય, બહાર નીકળતો ન હોય, ખૂબ ખાંસી આવતી હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, તો આવું જે રોગ હોય, આવી તકલીફ હોય તો તેને ફક્ત 5 રૂપિયામાં સરળ અને ઘરગથ્થુ ઉપચાર આજે હું તમને જણાવું છું. તો એ જણાવું એના પહેલાં આપ સૌને નમ્ર વિનંતી છે કે જો આપે હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુ લોકો સુધી શેર કરો અને હા, નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ જરૂરથી કરો. નમસ્કાર મિત્રો, હું રાજ પરમાર આયુર્વેદિક જીવનશૈલી. મિત્રો, આજે આપણે કફ કાઢવાનો સાવ સરળ અને સસ્તો ઉપાય હું તમને જણાવું છું. માટે સૌને વિનંતી છે કે આપ આ વિડીયો અંત સુધી જોતા રહો. હવે કફ ઓગાળવા માટે કફ કાઢવા માટે આપણે સૌથી પહેલાં જરૂર પડશે નીલગિરીના તેલની. તે દરેક જગ્યાએ આસાનીથી મળી જ જાય છે. તો નીલગિરીનું તેલ લઈ અને આપણે છાતી પર લગાવવું, ગળા પર લગાવવું. તો આ તેલ લગાવ્યા પછી થોડા સમય પછી જરૂર પડશે આપણે નમક એટલે કે મીઠાની. તો આપણે મીઠું જે છે તે આખું લઈ અથવા તો તેના નાના નાના ટુકડા આવતા હોય તે લઈ અને તેને આપણે લોઢી પર એને શેકી નાખવાનું છે. ખૂબ ગરમ ના કરવું. શેકાઈ ગયા પછી એને આપણે રૂમાલ કે કોઈ પણ કપડામાં લઈ અને એની પોટલી બનાવી અને આ પોટલી આપણે જે છે તે નીલગિરીનું તેલ લગાવ્યું હોય ત્યાર પછી થોડી વાર પછી આ પોટલીનો છાતી પર શેક કરવો. કાનની પાછળ શેક કરી શકીએ છીએ, પાછળ વાંસામાં શેક કરી શકીએ છીએ. તો આ આપણે શેક કરવો. તો આ શેક કરવાથી આપણે જે અંદરનો જે કફ હોય તે આપણો ઓગળી જશે અને ધીમે ધીમે બહાર નીકળશે. ત્યાર પછી આપણને ઘણા લોકોને આપણે જોતા હોઈએ છીએ કે વધારે ઉધરસ આવતી હોય છે, ખાંસી આવતી હોય છે. તો આમાં શું કરવું? તો આમાં આપણે જે મીઠાની ગાંગડી એટલે કે ચપટી એક મીઠું હોય તેને આપણે મોઢામાં રાખી અને ચૂસવું અને એનો રસ ધીમે ધીમે કરી અને અંદર ઉતરે એવી રીતના કરવું. હવે બ્લડ પ્રેશર એટલે કે બીપીના દર્દીઓએ આ મીઠું લેવું નહીં. શેક કરી શકે છે પણ આપણે મીઠું ચૂસવું નહીં. એ સિવાયના બધા લોકો આપણે મીઠું ચૂસી શકે છે. તો આ પણ તમે જોશો કે જાદુઈ ચમત્કાર જેવું થઈ જશે. આપણી ઉધરસ જે છે ખૂબ આવતી હોય એ બંધ થઈ જશે. હવે મીઠું જે છે તે આપણે જોતા હોઈએ છીએ કે ગમે તેવી ધાતુ હોય એને ઓગાળી નાખતી હોય છે. આપણે જોઈએ છીએ કે સમુદ્ર કિનારે વસતા લોકો હોય તેમના વાહનો જે છે તે ઝડપથી ખરાબ થઈ જતા હોય, ઝડપથી ભંગાર થઈ જતા હોય. એટલે કે લોખંડની વસ્તુ હોય એ ઝડપથી ભંગારમાં જતી હોય છે. ત્યાર પછી ગમે તેવા મુર્દા હોય દાટેલા જમીનમાં તો તેને પણ મીઠું ઓગાળી નાખે છે. તો આ મીઠું જે છે તે આપણો કફ ઓગાળી નાખશે. ત્યાર પછી વાત કરીએ બાળકોની. તો જો બાળકોને કફ જમા થઈ ગયો હોય તો એને પણ આપણે નીલગિરીનું તેલ લગાવી શકીએ છીએ. ત્યાર પછી એને નાગરવેલના પાન. તો નાગરવેલના પાન જે છે તે પણ આસાનીથી પાનવાળાને ત્યાં મળી જતા હોય છે. તો ત્યાંથી આપણે નાગરવેલના પાન લઈ આવી અને તેને પણ આપણે લોઢી પર શેકી અને તેને આપણે બાળકની છાતી પર એનો શેક આપવો. તો આ કરવાથી બાળકને પણ કફ જે છે તે છૂટો પડી જશે અને મીઠાનો શેક કરવાથી મોટાઓને કફ છૂટો પડી જશે. તો મિત્રો, ફરી મળીશું એક આયુર્વેદિક નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર.